અગર પોઝિટિવ કેસોની સંખ્યા જોઈએ તો કુલ 59 કેસોમાં આજરોજ સૌથી વધારે જે પ્રમાણે અત્યારે કતાર ગામ લિંબાયતથી પણ આગળ ચાલી રહેલા છે. આજરોજ કતાર ગામમાં 20 કેસો નોંધાયા છે, 14 કેસો લિંબાયતના નોંધાયા છે, 10 કેસો સેન્ટ્રલ ઝોનના, બરાછા એના 5 કેસો અને 4 કેસો આઠવાના, 2 કેસો ઉધનાના, 1 કેસ બરાછા બીના અને રાંદેરના 3 કેસ. એ રીતે 59 કેસો નોંધાયા છે. અને અગર આપણે જોઈએ તો અત્યારે આ જે પોઝિટિવ કેસો નોંધાઈ રહ્યા છે એમાં એ બે વસ્તુ આપણને જોવા મળ્યું છે. એક, લસકાણા વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે એ વિસ્તારમાં એક ક્લસ્ટર તરીકે ઉભરી રહ્યા છે, અને એ વિસ્તારના કેટલા લોકો જે જાય છે એમાં પોઝિટિવિટી રેટ વધારે જોવા મળ્યા છે. એના ઉપરાંત ગોતાલાવાડી વિસ્તારમાં જે હીરા માર્કેટ વાળું જે એરિયા છે એ એરિયાઝમાં પણ જે કામ કરવા જાય છે અથવા એ કામ વિસ્તારમાં કામ કરે છે એ વિસ્તારમાં પણ પોઝિટિવિટી રેટ આપણને વધારે જોવા મળ્યું છે. બીજા, ઓવરઓલ અત્યારે જે પ્રમાણે કેસીસ આવે છે એ કેટલા વિસ્તારોમાં ક્લસ્ટર સિવાયના પણ એરિયામાં કિસ્સા આવે છે, અને કેટલા વિસ્તારોમાં એવું છે કે આપણે ક્લસ્ટરને જ્યારે નાબૂદ કર્યા પછી પણ એ જ ક્લસ્ટરમાંથી અત્યારે નવા કેસ આવી રહ્યા છે. એટલે જે પ્રમાણે ઇન્ફેક્શન છે એ ઇન્ફેક્શનનું અગર આપણે એક ધારા ધોરણ જોઈએ તો ઇન્ફેક્શન જે છે ખાસ કરીને જે ચેપ લગાવે, એટલે ખાસ કરીને ચેપ લગાવવા માટે અગર કોઈ વ્યક્તિ આ ખાસ કરીને જે વિસ્તારોમાં ચેપ છે ઇન્ફેક્શન છે એ ઇન્ફેક્શન વાળા વિસ્તાર ના જગ્યા ઉપર અગર પોતાના હાથ સેનિટાઈઝ ના કરે અને જે બારંબાર પોતાના હાથ ના ધુએ અને એ ચેપ લાગેલા હાથમાંથી પોતાના મોઢા ઉપર એ જાય ત્યારે ઇન્ફેક્શન થાય છે. એટલે જરૂરી એ છે કે જે ક્લસ્ટર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અનાઉન્સ કરવામાં આવ્યું છે એ ખૂબ વૈજ્ઞાનિક ઢખે આ ક્લસ્ટરને અનાઉન્સ કરવામાં આવ્યું છે. એ વિસ્તારમાં અગર આપણે જોઈએ સેન્ટ્રલ ઝોનમાં તો બેગમપુરા, સલાબતપુરા, ગોપીપુરા આ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પોઝિટિવિટી બહુ વધારે છે. એવી રીતે લિંબાયતમાં જોઈએ તો આઝાદનગર અને પરબત પાટિયા એ વિસ્તારોમાં પોઝિટિવિટી બહુ વધારે છે. એટલે ઓવરઓલ જે ક્લસ્ટર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અનાઉન્સ કરવામાં આવ્યું છે એ ક્લસ્ટરોને દરેક નાગરિક બહુ વ્યવસ્થિત રીતે જુએ, અને ખાસ કરીને જે એટલા પણ શોપિંગ અને મોલ્સ, હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ અને બીજા જે ઇન્ડસ્ટ્રીઝ ખોલી રહ્યા છે એ તમામ લોકોને વિનંતી છે કે ક્લસ્ટર ને ખૂબ જાણવાનું જરૂરિયાત છે અને કયા કયા વિસ્તારથી આ કેસો આવે છે એના આધારે આ ક્લસ્ટર કરવામાં આવે છે. એટલે ક્લસ્ટરને જોઈએ તો અત્યાર સુધી જેટલા પણ કેસો સુરતમાં આવ્યા છે એ તમામ કેસોના લગભગ 75થી વધારે કેસો આ ક્લસ્ટરો જે કરવામાં આવ્યું છે એ ક્લસ્ટરોમાંથી થયા છે. અત્યારે 102 ક્લસ્ટરો છે અને લગભગ 9,58,000 લોકો આ ક્લસ્ટર એરિયામાં છે. મારા બધાને વિનંતી છે કે આ ક્લસ્ટર જે છે એ ક્લસ્ટરનું એક વ્યવસ્થિત રીતે અનુધ્યાન કરવામાં આવે, અને ડિસ્ચાર્જ અગર જોઈએ આજ રોજ તો 39 આજે ડિસ્ચાર્જ થયેલા છે. ગઈકાલ સુધી 1,380 ડિસ્ચાર્જ થયેલા હતા. કુલ ડિસ્ચાર્જ 1,419 થયેલા છે. લગભગ 64%નું ડિસ્ચાર્જ રેટ થયા છે. સમરસ કોવિડ કેર સેન્ટરમાં અત્યારે પેશન્ટ 217 છે અને વધારે પેશન્ટ અત્યારે સિવિલ હોસ્પિટલથી પણ આવી રહ્યા છે. જે સિવિલ હોસ્પિટલમાં ખૂબ ઓછા લક્ષણોવાળા કેસ હોય છે એને આપણે સમરસમાં કોવિડ કેર સેન્ટરમાં એ પેશન્ટ્સને રાખીએ છીએ. અગર કોઈ પેશન્ટનું સ્વાસ્થ્ય ખરાબ થાય અથવા ઇન્ડિકેટ થાય તો એ કેસમાં આપણે સિવિલ હોસ્પિટલમાં પાછા મોકલીએ છીએ. ક્વોરન્ટાઇન ફેસિલિટીઝમાં 396 જણા ફેસિલિટી ક્વોરન્ટાઇનમાં છે. હોમ ક્વોરન્ટાઇનમાં 7,508 વ્યક્તિઓ છે. અત્યારે 1,550 જેટલા ટીમો અત્યારે કાર્યરત છે ડાયરેક્ટ સર્વેલન્સ માટે. અત્યારે
ક્રિટિકલ આપણા માટે ડાયરેક્ટ સર્વેલન્સ છે અને પ્રાઇવેટ ક્લિનિક્સ હોસ્પિટલ્સ અને જે પ્રેક્ટિશનર્સ છે એ લોકોના સપોર્ટ આપણને જોઈએ છીએ. જે ખાસ કરીને આપણને જોઈએ તો 259 ટીમો અત્યારે કોન્ટેક્ટ ટ્રેસિંગ માટે છે અને ફીવર ક્લિનિક જે છે એ 53 જગ્યાએ કાર્યરત છે, જેમની એપ્લિકેશનથી આપણને 349 એઆરઆઈના કેસ મળ્યા છે. એ તમામ જે એઆરઆઈના કેસ આપણને જેમિનીમાંથી મળે છે અથવા ઘરથી ડોર ટુ ડોર સર્વેલન્સથી મળે છે, એ તમામ કેસોને આપણે પ્રાથમિક સારવાર આપવાનું કોશિશ કરીએ છીએ અને આપીએ છીએ. અને ખાસ કરીને અત્યારે એક જે પિક્ચર ક્લિયર ક્લારિટી તરફ આવી રહ્યા છે, એમાં અત્યારે જે મેલેરિયાના દિવસો છે એ મેલેરિયાના દિવસોમાં જનરલી આપણે ક્લોરોક્વિન લઈએ છીએ. ક્લોરોક્વિન જે છે એ ઇવન કોવિડ માટે પણ આપણને થોડું મદદ કરી શકે એવા છે. એટલે મેલેરિયા અને કોવિડ માટે આપણને ક્લોરોક્વિન આગામી દિવસોમાં જરૂર મદદ કરી શકે એવા દેખાય છે. જે અલગ અલગ ટીમો છે અત્યારે ખાસ કરીને એજેડ અને કોમોર્બિડ લોકોને અત્યારે અલગ અલગ ઝોન્સમાં કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે. આપણા ધ્યેય સૌથી પહેલું એ છે કે ઓછામાં ઓછા લોકોનું કેવી રીતે મૃત્યુ થાય, અને એના માટે સૌથી વધારેમાં વધારે ફોકસ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના આ એજેડ અને કોમોર્બિડ લોકોના ઉપર જ હોય છે, અને એ લોકોને ખાસ કરીને ટાર્ગેટ કરીને એ લોકોનું પ્રાથમિક જે હોમિયોપેથી હોય, એ લોકોને શું શું કાળજી લેવાનું હોય, આના ઉપર ખૂબ મોટા પાયે અત્યારે એપીએક્સ સર્વેલન્સ જે આપણે શરૂ કર્યું છે એના ઉપર કામગીરી કરવામાં આવી રહ્યા છે. અત્યારે સેકન્ડ રાઉન્ડ જે હોમિયોપેથીનું ડિસ્ટ્રીબ્યુશન છે, એ હોમિયોપેથીનું ડિસ્ટ્રીબ્યુશન જોઈએ તો આજરોજ કુલ 108,635 લોકોને શહેરીજનોને હોમિયોપેથી ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું છે. હોમિયોપેથીનું જે આર્સેનિકમ આલ્બમ 30 છે, જે આયુષ મંત્રાલય દ્વારા સજેસ્ટેડ થયેલા છે, એ પ્રતિ મહિને એક વખત લેવું પડે છે. એટલે ખાલી એક વખત લઈએ અને એ પછી આગામી 5 મહિનો માટે ઇમ્યુનિટીમાં કામ કરે એવું નથી. એટલે દર મહિને એને 3 થી 4 દિવસ માટે આ જે આર્સેનિકમ આલ્બમ 30 છે એને લેવું પડે છે. મિત્રો, જે એપીએક્સ આપણે કરીએ છીએ એના આધાર ઉપર અને ખાસ કરીને એજેડ અને કોમોર્બિડ લોકોને કોઈ પણ રીતે પ્રશ્ન ના હોય એટલા માટે આજે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારોમાં જે પેન્શનરો પોતાના હયાતી માટે જે નિયત ફોર્મ સાથે મુખ્ય કચેરી અથવા પોતપોતાના એરિયાના જે ઝોન ઓફિસમાં પોતે રૂબરૂ જવાનું એક પર્સનલ ઓફિસરને મળવાનું હોય છે, એ આપણે એનું આવવાનું આપણે બંધ કર્યું છે અને એ લંબાવવામાં આવ્યું છે. એ 31 ઓગસ્ટ સુધી લંબાવવામાં આવ્યું છે અને 31 ઓગસ્ટ પછી પણ લંબાવવામાં આવશે. જ્યાં સુધી આ કોવિડનો પ્રશ્ન પૂરું ના થાય ત્યાં સુધી આ તમામ જે પેન્શનરો છે એ પેન્શનરો પોતાના હયાતી અંગે એ મુદત જે છે એને એક્સટેન્શન કરવામાં આવશે, સો દેટ જે એજેડ લોકો છે એને કોઈ પણ રીતે કોઈ પણ અસુવિધા ના હોય. આજરોજ હવાઈ માર્ગ ઉપર દિલ્હીથી સુરત 110 જણા આવ્યા છે અને રોડ માર્ગે 3,531 જણા આવ્યા છે અને ટ્રેનના માર્ગે 8,081 લોકો આવ્યા છે. જે રાજ્યના બહારથી આવે છે એ લોકોને ખાસ કરીને આપણે ક્વોરન્ટાઇન અને અલગ જે પ્રોસિજર છે એ પ્રોસિજર કરવામાં આવે છે. આજરોજ દંડ માટે 58,800 રૂપિયાનું દંડ કરવામાં આવ્યું છે અને લોકોના ઉપર 82 લોકોના ઉપર સોશિયલ ડિસ્ટન્સિંગ માટે અને માસ્ક વગર 120 લોકોના ઉપર દંડ કરવામાં આવ્યું છે. આજરોજ ડિસઇન્ફેક્શન માટે 3,554 સ્થળોમાં ડિસઇન્ફેક્શન કરવામાં આવ્યું છે અને કુલ 3,69,658 સ્થળોમાં ડિસઇન્ફેક્શન અને સેનિટાઇઝેશન કરવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે જે પ્રકારે અલગ અલગ રિલેક્સેશન્સ અનલોક 1 શરૂ થયું છે, એ અનલોક 1માં આપણે ખૂબ કાળજી લેવાનું જરૂરી છે અને ખાસ કરીને જે 104 નંબર ઉપર છે એમાં ફોન કરી શકાય છે અથવા આપણા આરોગ્ય સેતુ એપ્લિકેશન એ આપણા માટે ખૂબ અગત્યનું હોય છે. એટલે આરોગ્ય સેતુ એપ્લિકેશન જે છે
એ આપણા માટે ખૂબ અગત્યનું અત્યારે સાબિત થઈ રહ્યું છે. એના માટે બીજા બધા લોકો પણ આરોગ્ય સેતુ એપ્લિકેશન અચૂક રીતે ડાઉનલોડ કરે એ જરૂરી છે. અને ખાસ કરીને આ સંજોગોમાં જેટલું આપણે તકેદારી રાખીએ એટલું આપણા માટે, તમામ માટે ખૂબ અનુકૂળ છે. ફરીથી આ બધાના સાથ સહકાર મળ્યું છે એના માટે આ બધાને ધન્યવાદ. આજ માટે બિરમો છું. કોવિડ-19 નામની મહામારીથી બચવાનો એક જ ઉપાય છે, ઇમ્યુનિટી બૂસ્ટ કરવી. સિદ્ધાંત અલ્કકેડ લિક્વિડ કેલ્શિયમ નેચરલ ઇમ્યુનિટી બૂસ્ટર, ઇન્ડિયાની એકમાત્ર કંપની જે FSSAI, USFDA, WHO, GMP, ISO 45001 દ્વારા પ્રમાણિત છે. સિદ્ધાંત અલ્કકેડમાં કેલ્શિયમ, વિટામિન D3, મેગ્નેશિયમ છે જે આલ્કલાઇન, એન્ટીઓક્સિડન્ટ, નેચરલ એન્ટીબાયોટિક છે અને ORB સંતુલિત કરે છે, જે ઇમ્યુનિટી વધારવામાં તેમજ 70થી વધારે બીમારીઓમાં મદદરૂપ થાય છે. માત્ર 2 ટીપા લિક્વિડ કેલ્શિયમ સવાર સાંજ 250 ml હુંફાળા પાણીમાં નાખીને પીવાથી આશ્ચર્યજનક પરિણામ મળે છે. સિદ્ધાંત લાઇમ પ્રાઇવેટ લિમિટેડ.